નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રયાસ ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 17 માર્ચ 2023 સવારના મહત્વના હવામાન સમાચાર। ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો। રાજ્યમાં 5 દિવસ રહેશે વરસાદી માહોલ, વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે। ગાજવી સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે। ભરૂચ, સુરત, નવસારી, તાપી, ભાવનગર, બોટાદ, અમદાવાદ અને ગાંધીનગરમાં ગાજવી સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે। આ ઉપરાંત બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ કમોસમી વરસાદની આગાહી છે। આવતીકાલથી વરસાદની ગતિ ધીમી પડશે। સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદ રહેશે। હવામાન વિભાગના જણાવ્યા મુજબ રાજસ્થાન તરફ સર્જાયેલા સર્ક્યુલેશનની અસરથી કમોસમી વરસાદ પડી રહ્યો છે। તાપમાનનો પારો 2 દિવસ વચ્ચે ત્યારબાદ ઘટી જશે। વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે, જેની અસર આવતા સપ્તાહે જોવા મળશે। હવામાન વિભાગની આગાહી પ્રમાણે અમરેલી જિલ્લાના ધારીના ગ્રામ્ય વિસ્તારોમાં ફરી કમોસમી વરસાદની ઝપેટે સળ્યા છે। સુખપુર, કાગસા, ગોવિંદપુર, દલખાણીયા સહિતના ગામોમાં ભારે પવન અને કરા સાથે કમોસમી વરસાદ છે। ધારીના સરસિયા અને ઝીરામાં પણ કમોસમી વરસાદના ઝાપટા છે। આ વિસ્તારમાં સતત કમોસમી વરસાદથી ખેડૂતો પરેશાન થઈ ગયા છે। દેશના ઘણા રાજ્યોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે। 20 માર્ચ સુધી મોટાભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ અને તોફાનને લઈને એલર્ટ જાહેર કર્યું છે। રાજધાની દિલ્હીની વાત કરીએ તો અહીં વરસાદ પડવાની સંભાવના છે। આકાશ વાદળછાયું રહેશે। 17 માર્ચે મહત્તમ તાપમાન 34 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 18 ડિગ્રી સુધી રહી શકે છે। 17 થી 20 માર્ચ દરમિયાન પૂર્વીય ભારત, ઉત્તર પશ્ચિમ ભારત સહિત પશ્ચિમ હિમાલય પ્રદેશમાં વ્યાપક વરસાદી ઝાપટા સહિત હળવાથી મધ્યમ વરસાદ, ગાજવીજ, વાવાઝોડા અને કરા પડવાની સંભાવના છે। ભારતીય હવામાન વિભાગે ચેતવણી આપી છે કે રાજ્યોમાં આગામી 10 દિવસમાં મધ્ય, ઉત્તર અને પશ્ચિમ વિસ્તારોમાં વધુ વરસાદ અને કરા પડી શકે છે। તેનાથી ઉત્પાદન ઘટી શકે છે અને ફુગાવો વધી શકે છે। હવામાન વિભાગે 16 થી 19 માર્ચ દરમિયાન વિવિધ વિસ્તારોમાં વાવાઝોડા અને વરસાદ માટે યલો અને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે। મહારાષ્ટ્ર અને કર્ણાટકના વિસ્તારો માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને પંજાબ, હરિયાણા, દિલ્હી, એનસીઆર અને હિમાલયન ક્ષેત્ર સહિતના ઘણા વિસ્તારો માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે। તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રયાસ યુટ્યુબ ચેનલ।